આગેવાનોએ તમને બહુ જંગી બહુ મતોથી તમે જે જીતાડ્યા એના વિશે તમે શું કહેવા માંગો? ગઈકાલે જે અમને ચૂંટણીનું પરિણામ મળ્યું એની અંદર તમામ ગામ લોકોએ અમને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે મદદ કરી અને એમણે જે સાથ સહકાર આપ્યો છે એ બદલ હું સર્વે ગ્રામજનોનો ખૂબ દિલથી આભાર માનું છું. અને વિશેષમાં એ કે જેણે પણ મને મદદ કરી છે એમને હું પૂરેપૂરી એમના સુધી મદદ પહોંચે એવા પ્રયત્નો કરી અને એમના અંતરાત્માને ખૂબ જ એમ કે પ્રોત્સાહન મળે એ રીતે તમામ કામો કરવાનો ખૂબ પ્રયત્ન કરીશ. એ યુવાન તરીકે ગામ લોકોએ તમારા પર વિશ્વાસ મૂક્યો છે, તો ગામની અંદર એવું તો કઈ મુશ્કેલી છે કે તમે પહેલા દૂર કરશો? સૌ પ્રથમ તો અમારા ગામની અંદર મોટામાં મોટો પ્રશ્ન પાણીનો છે કે અમારા ગામની અંદર હજુ સુધી પાણીની વ્યવસ્થા પૂરતા પ્રમાણમાં લોકોને નથી મળેલી. તો પ્રથમ મુદ્દો અમારો પાણી પૂરું પાડવાનો ગામનો છે. તો સૌ પ્રથમ ગામ લોકોને પાણીની વ્યવસ્થા મળી રહે એ અમારો પ્રથમ મુદ્દો છે, અમે પૂરો કરવાનો પ્રયત્ન કરીશું. અને બીજા જે મુદ્દાઓ છે રોડ, રસ્તા, ગટર, પાણી, ગરીબો માટે આવાસ, એમને રહેવા માટે મકાન અને એવા તો જે અનેક મુદ્દા છે આજ સુધી જે લોકોને ન્યાય નથી મળ્યો એ લોકોને પૂરેપૂરો અમે ન્યાય અપાવવાનો પ્રયત્ન કરીશું અને એમની સાથે કાયમ ઊભા રહેવાનો ખૂબ પ્રયત્ન કરીશું. સ્વચ્છતાને લઈને તમે ગામની અંદર કેવા કાર્ય કરશો? સ્વચ્છતાની અંદર ખાસ કહેવાય કે જે ગામના જે રસ્તાઓ ઉપર જે ખાસ કચરો છે અને જે 12 માસ જે આપણે પાણીનો ભરાવ જ્યાં રહે છે એમને પાણી અને ઉકરડા જે રસ્તાઓ વચ્ચે છે એને આપણે દૂર કરવાનો ખાસ પ્રયત્ન કરીશું.